तो धीरू नो बाप किए वरराजा ने काढ़ी गया। के भाई और घोड़ो निकली गयो एम कहवा वरराजा ई क्या बधु एक कहवाई के तो के जाओ जाओ झड़पती पंचसन टावरे पोचा अहियाँ थी जावा छे शू। अने भाई कोकनी स्कूटी में बेही ने धीरू नो बाप आव्यो वहाँ हूँ आवी ने पहले पहले धीरू ने तमाचो मारियो शू मूकी ने वो जास थी तो क्या तमारे तब हता जात नहीं होता दात कढ़ाया थे तो दवा चोपड़ता था तो मैंने एम के बाल लागसे बधाए कूचो डूचो कर नाखा बधाई मेटाडोर में ठो ठो भर दीदा ने बधाई बे गया। पछी हूँ तो हवे नक्की थतु तू मारे तो पाछू से जाऊँ तो घणा भाई बंदो बधाया था बधाए पाए मारुति घणा बधाए पाए मैं कीधु कोई किए तो हमें खबर नहीं पड़ती है मैं कीधु ली आवानी होय बधाए ना ना कर रहा कि तमारे गिरीस गणात्र के हूँ दऊँ पर एक शर्त ही किए वर्ता तारी वह नो बेहे एमां कीधु एवी रीते कोई तो ई तो बेहे ने नाटू जाई छू मां ले ना बापा ई के मैं हमणां गाड़ी लीधी तू भांगी जायो गाड़ी ती हवे अमे नक्की कर्युं पछी मैं कीधु मगज मारी कर्युं भाड़े मारुति लई लीधी शू અને ગયા તો મારુતિમાં જ માભાથી શું ધીરુ મારી વાંહે બેહી ગયો તો પેલો આવ્યો ધીરુ તો મેં જોયો મેં કીધું ધીરુ આ શું લઈ આવ્યો પ્લાસ્ટિકની ડોલ અને એની અંદર હોકી ને લાકડી ને એવું મેં કીધું આ શું છે શું કેમ શું છે એટલે આપણે બાજવા નથી જવું અરે ભાઈ તને કેટલી વાર સમજાવું બાજવા ગામ છે કહું છું આપણે થોડું બાજવા જવું છું આમ એમ નહીં ભાઈ લગ્ન તાણું છે કોઈ પ્રસંગમાં કંઈ માથાકૂટ થઈ ને કોઈને વાંકું પડી ગયું ઝપાઝપી થઈ જાય તો બે ઉપાડીને નાખી લઉં તો આપણું કાંઈ એવું નહીં આપણે ભાઈ નથી હું કે ધીંગાણે જાઉં આ પ્લાસ્ટિકની ડોલ ભાઈ ડોલ વસંતભાઈ મેં સમજીને લીધી હતી તમે કાલના મહિંદા હતા 30 જણાની મેતા દો છે 32 થાય 36 થાય 38 થાય વાજ ગણીએ મારા સામું જતા હતા ખબર છે ને તો મને એમ થયું કે છેલ્લી ઘડીએ મિત્રતા ભાવે કદાચ એવો પ્રસંગ આવીને ઊભો દઈએ કે ધેધિયા તું એક ઉતરી જા પણ હું ઉતરું નહીં પ્લાસ્ટિકની દોલ ઊંધી વાંધીને મતાદરમાં બેસી જાઉં માથે બોલો થઈ ગયા ધીરું ના દિમાગ મેં કીધું તું ભાઈ મારા ભેગું મારુતિમાં આવી ગયા ભાઈ અમે તો પછી રમરમાટ ગયા તે રસ્તામાં ચોટીલા આવ્યું હતું ચોટીલા ધીરુ પાછું ધાર્મિક કહ્યું ને કે દર્શન કરતા આવીએ એ વાત બરાબર છે તે ઊભે પગે એમનું તરત દર્શન કરીને પાછા ધીરુ મને કે વસંતભાઈ દર્શનથી જયો કેવો પરચો મળ્યો મેં શું થયું તમારા સાસુ દર્શન કરતા હતા ધરમ છોકરી જતા કે પ્રાર્થના કરવા આવ્યા હશે કે માન ગઈ છોકરી આવી દાદી કોણ લે વસંતભાઈ મગજ ધીરું કઈ બોલજે મો મગજ મારી ના કરે ઈ ના હોય અહીંયા ત્યાં તળિયા હોય મને કે મને એવું લાગ્યું આ તો આપણે પૂછી લો શું મજા શું થઈ હું કાલ લગ્ન છે ને એ થોડા અહીંયા હોય તો કદાચ મને એવું લાગ્યું દૂરથી મેં જોયું ને એવા દાદા બીજા કોઈ છે નહીં હા આપણા પંથકમાં છે નહીં કોઈ એમ માન મનમાં સવારના પોરમાં સવારે 5 વાગે પહોંચ્યા 11 વાગે તો અષ્ટમેળા પહોંચતો ને સવારે 5 વાગે જાન પહોંચ્યો હા પણ 11 વાગ્યામાં શું થાય બીજું કાંઈ કામ હોય ને રાતે 11 વાગે લગ્ન હોય એમાં દિવસના કામ શું સવારે 5 વાગ્યામાં પહોંચી ગયા હતા હું આ ગયા હતા તો ઉતારો સરસ આપ્યો હતો મજાનો ને મારે ધનજીભાઈ એક ખાર આગળ બેઠા હતા લપટી ગયા જતા હવે મૂસ દાંતણ કરવાનો ભરભડીઓ બહુ હોવાના પોરમાં હું તો ઉતારો આપ્યો અહીંયા તો ધ્યાન રાખું છું ને એ મોરીમાં પગ લેપતો એને વળી થોડીક વાર બધા હે હે કરીને નરભેરામને ઉપાડ્યા ને એને બાયણે લઈ ગયા એને બાયણે લઈ જતા હતા નરભેરામને ઠેબુ આવ્યું મેં કીધું તમે મૂકો ને હવે તમે આમાં મેં કીધું ખબર નથી પડતી જાનમાં આવ્યા છે કે શું કરવા આવ્યા છે હાથ એક જણા મારા રૂમમાં ગરી ગયા તમે ઓલા કે વરરાજાનો રૂમમાં કોણ છે મેં કીધું એ તો હું કહું છું વરરાજા બાયણે ઊભો છું હું તો કારણ કે મેટાડોરનું બાયણું ખોલ્યું તો પાણા ઠલવા એમ ઠલવાના બધા માલિકો છું શું વેવાય ઘૂમરે ચડી ગયા શું થાય અને ભાઈ હજી તમે ગયા ને પછી સીધું જાન આવે ને સીધું પોખે આવતા હવે એટલે નિયમ એવો છે કે હા હું પોખવા આવે હે હું તો આ વરી ઘૂમરે ચડાવી દીધો મને શું મને કહે ધ્યાન રાખજો નરભેરામ મને કહે મેં કીધું કેમ પેલો પ્રસંગ એવો છે કે છોકરી પોખવા આવી છે
મેં કીધું મારા દીકરી બે એવા જાડા છે, મૂકને યાર મગજ મારી, તને કઈ ખબર ના પડે, અમને કઈ છે સમજતા નથી યાર, ત્યારે છેલ્લી ઘડીએ તમારે બધું બગાડવું છે, હું તો ઓળખું કે નહીં એમની, પણ મને કહેજો આ જ હોય તારી સાસુ તો નાક ન જાળવા દેજો, નાક પકડશે કે અંદર ઉમરામાં જઈશ ને એટલે આ મૂળમાંથી ઉખેડી લઈએ એમ. મેં કીધું તમે આડા ઉભા રહેજો રૂમાલ રાખીને, હું એ માંડ માંડ બધી વિધિ કરીને અમે તો અહીંથી હાર લઈ ગયા હતા ને, અમે તો હારો આવડો હારો બનાવ્યો હતો, એ હારની બધી વિધિ એની અંદર બધી પૂરી કરી અને હજી તો બરાબર એને ડેલીમાં એન્ટ્રી કરીને ત્યાં બાયું ગીત ઉપાડ્યું છું. આંગણે પરણવા આવ્યો છે રૂડો મોરલો, બેની મારી હોંશેથી પરણેને લાગે રૂડી ઢેલડી. ઢેલડી કીધી હું હિપકે ચડી ગયો. મેં કીધું બંધ કરો આ ગીત, આમાં જેટલી ઢેલું છે ને એ બધી ઢેલું ગુજરી જશે, આ બધી મગજમારી કરીને પછી બરાબર હાંજનો ટાઈમ હતો, લગ્ન હતા એટલે કોઈ બીજું ટેન્શન નહોતું, પણ મંડપે જબરજસ્ત નાખ્યો હતો માલિકો ડેકોરેશન ને જમાવટ, એમ મારા સસરાએ કાંઈ કાચું કાંઈ નહોતું રાખ્યું, આમ બ્રાહ્મણ એવો જબરો અડીન બસતા જેવો ગોતી આવ્યા હતા, આમ અવાજ કરે ત્યાં તો રાડું પડી જાય એવા મોટે મોટેથી શ્લોક બોલે, સ્વાહા કિયર યાર ગમે ત્યાંથી કોઈક ચપટીનો ઘા કરે એમ. અને આને પછી મારે તકલીફ ક્યાં પડી હતી, શિયાળો હતો એટલે બધાએ બહુ આગ્રહ કર્યો હતો જોધપુરી, કારણ કે સાફો હોય એટલે જોધપુરી કોટ બનાવવાનો, અને તળોતળ બંધ ગળાનો જોધપુરી કોટ હો, હા ત્રણ ભાઈ બંધે ભેગા થઈને ફિટ કર્યો કહું છું, અને ઓલું આગળ વાળા ઇટાલિયન પાટલુનની ફેશન હાલતી આમ તળોતળ પહેરવાનું, એ તળોતળ પાટલું, અને જમાવટ એવી થઈ ગઈ એકલા બધું લાગી ગયું, ને પછી ધીરે ધીરે આપણે શું લગ્ન એવું તમે લગ્નનો સૂટ પહેરી લ્યો ને પછી તમારી ચાલ ધીમી જ થઈ જાય બોલો ગમે એમ હોય, હા એવા ધીરા ધીરા ડગલા માનું પણ અવાજ આવે ચર ચર ચર. ધીરું મને કે ના પાડી હતી ને આવું તળોતળ પાતલું ના બનાવજો. ત્યાં કિરીટ પંડ્યાએ કીધું નવા બૂટ છે એમાંથી અવાજ આવે છે, એ બધાને શાંતિ થઈ. મેં કીધું હાલો કાંઈ ચિંતા જેવું નથી, ને અત્યારે પાટલું ફાટી જતું કેનું લેવું, હામા પક્ષે તો કાંઈ મગાય એમ હતું નહીં, એનું એક પાટલું હુકાતું હતું બધા જોયું હતું, અમારું આખું કુટુંબ આવી જાય એમાં. હું તો ભાઈ એમને લીલા તોરણે આવેલો પૈણવા હું, ને એ લોકોએ બેન્ડ વાજા બોલાવ્યા હતા ને ધબધબાટી ગીત ને આને રમઝટ બોલતી હતી ને બાયું ગીત ને ગરબા ગીત ને લગ્ન ગીત ને જેને મન પડે એમ હોઉં નાચતા હતા ને ફટાકડા કોઈ ભોંચકરીઓ ફોડતા હતા ને કોઈ આમ તેમ, આખી જમાવટ હતી બાજવામાં આમ જમાવટ.